આજે આપણે આપણા બકા મહારાજ પાસેથી શીખીશું એમનું ભરેલા ભીંડાનું શાક બનાવવાની રીત। ભીંડાનું ભરેલું શાક બનાવવા માટે આપણે ભીંડાના બંને સાઈડથી આ રીતે ડીચિયા કાઢી લેવાના અને પછી ભીંડાને આ રીતે એક ચીરો મૂકીને તૈયાર કરી લેવાના। મહારાજે 1 કિલો ભીંડાને ડીચિયા કાઢીને ચીરો મૂકીને તૈયાર કરી લીધા છે। હવે આપણે 2 ચમચી જેટલું મીઠું ઉમેરીશું ભીંડામાં। આપણે ભીંડામાં મીઠાને આ રીતે દઈ દેવાનું। મીઠું લગાવી દીધું છે। મહારાજ આને કેટલી વાર રહેવા દેવાનું? 5 જ મિનિટ। બરાબર। ભીંડાના ભરેલા શાકનો મસાલો બનાવવા માટે આપણે 100 ગ્રામ દાળિયાનો પાવડર કરી લઈશું। આપણે 100 ગ્રામ સિંગદાણાને પણ મિક્સરમાં વાટી લઈશું। સિંગદાણા અને દાળિયાને આપણે વાટીને તૈયાર કરી લીધા છે। ભીંડાના ભરેલા શાકના મસાલા માટે આપણે દાળિયાનો પાવડર જે કર્યો હતો એ લીધો છે। હવે આપણે એમાં સિંગદાણાનો ભૂક્કો ઉમેરીશું। દાળિયા અને સિંગદાણા બંને આપણે 100 ગ્રામ લીધા હતા। 50 ગ્રામ આપણે ધાણા જીરું પાવડર ઉમેર્યો છે। 1 ચમચી આપણે મીઠું ઉમેર્યું છે। 1 ચમચી આપણે હળદર ઉમેરી છે અને 50 ગ્રામ આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે। મહારાજ આપણે આમાં લાલ મરચું ના ચાલે? લાલ મરચું ના ચાલે, એ શાકમાં ચાલે। બરાબર। આમાં મસાલો લીલો રહેવો જોઈએ। લીલો જ રહેવો જોઈએ। અને હવે આપણે મસાલાને મિક્સ કરી દઈશું અને આમાં ખાંડ નહીં નાખવાની। બરાબર। અને આપણે મીઠું લગાડેલા ભીંડાને તેલમાં તળી લઈશું। અને ભીંડાને જ્યારે આપણે તળતા હોઈએ તો આ રીતે હલાવવાના, એટલે બધા ભીંડા ભેગા ના થઈ જાય। આપણા ભીંડા તળાઈને તૈયાર થઈ જાય એટલે આપણે ભીંડાને એક બીજા વાસણમાં કાઢી લઈશું અને તળેલા ભીંડામાં આપણે જે મસાલો તૈયાર કર્યો હતો હવે આપણે એ મસાલો ભભરાવીશું અને મસાલાને આપણે આ રીતે મિક્સ કરી દેવાનો, જેથી કરીને બધો જ મસાલો ભીંડા પર એક સરખી રીતે લાગી જાય। એટલે મહારાજ આપણે આમાં અંદર મસાલો ભરવાનો નહીં, એની કોઈ જરૂર નથી। આપણે પહેલા ઘાણના ભીંડાને મસાલો લગાવી લીધો હતો અને આપણો બીજો ઘાણ તૈયાર થઈ ગયો છે। હવે આપણે જે બીજા ઘાણમાં ભીંડા તળ્યા હતા એના ઉપર પણ આપણે મસાલો લગાવી દઈશું અને બધા જ ભીંડાને આપણે મસાલો લાગી જાય એ રીતે ઝારાની મદદથી મિક્સ કરી દઈશું। મહારાજ આમાં મસાલો જે છે એ બધો જ એક સાથે લગાવીએ તો ના ચાલે? ચાલે, પણ ગરમ ગરમ હોય તો લાગે, વધારે ચોંટી જાય। બધી જગ્યાએ ચોંટી જાય। બરાબર। એટલે જેમ જેમ આપણે તળાય, એક ઘાણ તળાય એટલે એમાં મસાલો ઉમેરી જ દેવાનો। હા, એટલે ભીંડા ઉપર ચોંટી જવો જોઈએ। ભીંડાનું એકદમ સરસ મસાલાવાળું શાક તૈયાર છે। આપણે આને ભરેલા ભીંડા કહી શકીએ, રવૈયા, આ બધું એક જ છે। મહારાજ આમાં ખાંડ ના આવે? ખાંડ ના આવે। બરાબર। ગુજરાતી ભરેલા ભીંડા તેમ છતાં આમાં ખાંડ નથી। જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।